હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક મસાલા ખીચડીનો પ્રકાર જોવાના છીએ જે કદાચ તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા શીખવાના છો, અને એ છે ઘઉંના ફાડાની મસાલા ખીચડી. ઘઉંના ફાડાનો ઉપયોગ કરીને આપણે બધા જ સ્વીટ રેસીપી તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે એક નવા જ ટ્વિસ્ટ સાથે આપણે ઘઉંના ફાડાનો ઉપયોગ કરીને મસાલા ખીચડી બનાવવાના છીએ. ઘઉંના ફાડા પચવામાં ખૂબ જ હલકા હોય છે અને ખૂબ જ હેલ્ધી પણ હોય છે. જે લોકો ડાયટ ફોલો કરતા હોય તે બધા જ માટે આ રેસીપી એક બેસ્ટ ઓપ્શન છે, કારણ કે આપણે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને આ રેસીપી બનાવવાના છીએ. પ્લસ આ રેસીપી ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ અને બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા મેં 1 કપ જેટલા ઘઉંના ફાડા લીધા છે. ઘઉંના ફાડાની સાઇઝ ખૂબ જ ઝીણી લીધી છે. હવે આપણે એમાં 1/4 કપ જેટલી મગની મોગર દાળ ઉમેરવાની છે. આ બંનેના કોમ્બિનેશનથી જ આપણે મસાલા ખીચડી બનાવવાના છીએ. તો સૌથી પહેલાં બધું મિક્સ કરીને એને પાણીથી ધોઈને અડધો કલાક માટે પલાળી રાખવાનું છે, જેથી ફાડા સરસ પલળી જાય અને કૂક થવામાં વધારે ટાઈમ ના લે. અહીંયા મેં પ્રોસેસ ઓલરેડી કરીને રાખી છે, જેથી આપણો સમય બચે. તો ઘઉંના ફાડા સરસ પલળી ગયા છે, સાથે સાથે મગની દાળ પણ પલળી ગઈ છે. હવે આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ જોઈ લઈએ. અહીં આપણે ખડા મસાલાનો ઉપયોગ કરવાના છીએ, જેમાં 2 નંગ લવંગ, 2 નંગ તજ, બાદિયા, આખું લાલ મરચું, તમાલપત્ર, અડધી ચમચી જીરું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, અડધી ચમચી હળદ, 1 ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર 1 ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ, સમારેલી ડુંગળી 1 નંગ, સમારેલું બટેકું 1 નંગ, સમારેલું ટામેટું 1 નંગ અને ફ્રોઝન વટાણા 2 ટેબલ સ્પૂન. જો તમારી જોડે ફ્રેશ વટાણા હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ખીચડી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. અહીંયા મેં મીડિયમ હાઈ હીટ પર કુકર ગરમ કરવા મૂકી દીધું છે, અને હવે આપણે એમાં ઓલિવ ઓઇલ ઉમેરીશું. જો તમારી જોડે ઓલિવ ઓઇલ ના હોય તો તમે રેગ્યુલર તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે તેલને થોડું ગરમ થવા દઈશું, પછી જ આગળની પ્રોસેસ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સૌથી પહેલાં એમાં બધા ખડા મસાલા ઉમેરી દઈશું. ખડા મસાલા આપણે પ્રોપર તેલમાં થવા દઈશું, જેથી એનો ટેસ્ટ બધો તેલમાં આવી જાય. ખડા મસાલા સરસ થઈ ગયા છે. હવે આપણે એમાં જીરું ઉમેરી દઈએ. જીરું પણ પ્રોપર ખીલવા દઈશું. હવે આપણે એમાં સમારેલી ડુંગળી ઉમેરી દઈએ અને એને આપણે પ્રોપર સાતળી લેવાની છે. અંદાજે 2 થી 3 મિનિટ માટે આપણે એને સતત હલાવતા રહીશું. ડુંગળી અહીંયા આપણી ઓલમોસ્ટ સંતળાઈ ગઈ છે. એક વખત ચેક કરી લઈએ. હવે આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ નાખીને એને પણ સંતળાવવા દઈશું, જેથી એનો બધો જ કાચો ટેસ્ટ જતો રહે. એને પણ આપણે 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. આપણું આદુ અને લસણ થઈ ગયું છે સંતળાઈને રેડી. હવે આપણે એમાં ઝીણું સમારેલું બટેકું, વટાણા અને ટામેટાં પણ ઉમેરી દઈશું. અહીંયા જો તમારે બીજા વેજીટેબલ્સ ઉમેરવા હોય તો તમે એ પણ નાખી શકો છો. હવે આપણે પ્રોપર બધું મિક્સ કરી લઈએ અને વેજીટેબલ્સને પણ અંદાજે 2 થી 3 મિનિટ માટે તેલમાં સાંતળી લેવાના છે. વેજીટેબલ્સ અહીંયા સંતળાઈને રેડી છે. મસાલા કરીએ એ પહેલાં આપણે અહીંયા એક તપેલીમાં પાણી ગરમ કરી લેવાનું છે. આપણે 1 કપ ઘઉંના ફાડા અને 1/4 કપ મગની દાળ લીધી છે. એનું 3 ગણું પાણી આપણે લેવાનું છે, એટલે કે 4.5 કપ પાણી આપણે ગરમ કરી લેવાનું છે. હવે આપણે ખીચડીમાં બધા મસાલા કરી લઈએ. સૌથી પહેલાં મીઠું ઉમેરી દઈએ,
હળદર, લાલ મરચું, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર. હવે આપણે મિક્સ કરી લઈએ. ધ્યાન રાખવાનું છે કે મસાલા બળી ના જાય. આપણે એને સતત હલાવતા રહેવાનું છે. એકથી 2 મિનિટ પછી હવે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે ફાડા અને મગની દાળ જે આપણે ઓલરેડી પલાળીને રાખી હતી એ ઉમેરી દઈશું. એને પ્રોપર આપણે મિક્સ કરી લેવાની છે જેથી મસાલા જોડે સરસ રીતે ભળી જાય. આપણા મસાલા અને ઘઉંના ફાડા બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે પાણી ગરમ કરીને રાખ્યું હતું એ ખીચડીમાં ઉમેરી દઈશું. ઓલવેઝ મસાલા ખીચડી બનાવતી વખતે પાણી ગરમ કરીને જ ઉપયોગ કરવાનો. આપણે સરસ એને ઉકળવા દેવાનું છે અને છેલ્લે આપણે એમાં કોથમીર ઉમેરી દઈએ. પ્રોપર આપણું બેટર બધું ઉકળે પછી જ આપણે કૂકરનું ઢાંકણું બંધ કરવાનું છે. કૂકરનું ઢાંકણું બંધ કરીને આપણે એને હાઈ ફ્લેમ પર 2 થી 3 વિસલ કરી લેવાની છે. અહીંયા આપણું કૂકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને એક વખત ખોલીને ચેક કરી લઈએ. ખોલતાની સાથે જ ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. આપણે ખીચડીની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ આવી ગઈ છે. બસ આ જ રીતની ઢીલી ખીચડી આપણે જોઈતી હતી. ખીચડીને આપણે બોલમાં સર્વ કરી લીધી છે અને એને આપણે ઉપરથી ઘી ઉમેરીશું જેથી ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવે. પણ જો તમારે ઘી અવોઇડ કરવું હોય તો તમે કમ્પ્લીટલી કરી શકો છો. હવે આપણે એને મીઠો લીમડો નાખીને ગાર્નિશ કરી લઈએ જેથી એનો લુક ખૂબ જ સરસ દેખાય. અહીંયા આપણી ઘઉંના ફાડાની મસાલા ખીચડી રેડી થઈ ગઈ છે. રેસીપી દેખાવમાં જેટલી સુંદર લાગે છે ખાવામાં એના કરતાં પણ વધારે ટેસ્ટી છે. જે લોકો ડાયટ કરે છે એ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરે. આઈ એમ શ્યોર કે એમને આ મસાલેદાર ખીચડી ખૂબ જ ગમશે. જો તમને ઘઉંના ફાડાની મસાલા ખીચડીની રેસીપી ખૂબ જ ગમી હોય તો એને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે આવી જ હેલ્ધી અને ક્વિક રેસીપી શીખવા માટે મારી ચેનલ મૈતુસ કિચનને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.